હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ જોશી તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો આજે આપણે ખૂબ જ રસપ્રદ રેસીપી બનાવવાના છે. એકદમ સિમ્પલ છે, પણ આ વસ્તુ એવી છે કે ઘણા ટાઈમ આપણે ખૂબ જ ઉપયોગી નીવડે છે. આજે હું તમને શીખવાડીશ કે સિમ્પલ અને ટેસ્ટી ભાત અને શાક કેવી રીતે બનાવવું. તો ચાલો શરૂ કરીએ. હંમેશાની માફક સૌપ્રથમ આપણે આપણો ચૂલો પ્રગટાવી લઈએ, ત્યારબાદ આપણે આપણી રસોઈની શરૂઆત કરી શકીએ. હવે મિત્રો આપણા જે ભાત અને શાકની રેસીપી છે એના માટે સૌપ્રથમ સારી ક્વોલિટીના બાસમતી રાઈસ અથવા તમારે જે પસંદના ભાત હોય એ લઈ લેવા. તો આપણે એને ભાત લઈ લીધા છે અને એને પલાળી લેશું સારી રીતે પાણીમાં, થોડીવાર માટે પલળવા દેશું અને એને વ્યવસ્થિત રીતે પછી ધોઈ લેશું. અને મિત્રો આજે મારું ચાકુ છે એને ખૂબ જ સાફ રાખવું પડે છે, કારણ કે જે શાકભાજી હોય છે અમારે ત્યાં એ ખૂબ જ કડક હોય છે, કારણ કે તાજા શાકભાજી હંમેશા કડક હોય છે. તો આ શાકભાજીમાંથી આ ચાકુ છે એ પસાર કરવું ખૂબ જ કઠિન ઘણીવાર હોઈ શકતું હોય છે. તો આપણે જે એકદમ સારી ક્વોલિટીના બટેકા છે, આ જોઈ લો તમે કે આ જે બટેકું છે થોડું કડક છે, જે શાક માટે ખૂબ જ સારું કહેવાય એવું મેં લઈ લીધું છે. અને એને થોડા મોટા ફોડવા કરી લઈશું, ના કે સાવ ઝીણા કરીશું. આનું એક રીઝન છે એ હું તમને પછી જતાં કહીશ. અને હવે આપણે થોડુંક તેલ ગરમ કરી લઈએ આપણા શાકના વઘાર માટે. મિત્રો મારે આજે તમારી સાથે ખૂબ જ અગત્યની વાત કરવી છે, અને હું આશા કરું છું કે તમે આને ધ્યાનથી સાંભળશો અને સિરિયસલી પણ લેશો. આ છે મારું 10માનું રિઝલ્ટ, એટલે કે માર્કશીટ્સ. અને તમે જો મારા ટકા કેટલા છે, માત્ર 46%. મિત્રો હું ગણિતમાં ખૂબ જ વીક, 35, એમાં બે કોંડા, એટલે કે એ ખૂબ જ મુશ્કેલી ભરા દિવસો હતા. પણ તમને ખબર છે મિત્રો કે ઇન્ટરનેટે મારી જિંદગી સંપૂર્ણપણે બદલાવી નાખી. ચાલો હું તમને બતાવું કઈ રીતે. હું તમને અત્યારે જે વસ્તુ બતાવવા જઈ રહ્યો છું એ સંપૂર્ણ જિંદગીમાં ખૂબ જ ઉપયોગી નીવડે છે, ના કે ખાલી ભણવા ખાતર. હું આ વસ્તુ તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું ખાલી ભણવા ખાતર નથી બતાવતો. મારું ગણિત આટલું વીક હતું, તેમ છતાં હું હમણાં જે તમારી સાથે શેર કરીશ એ હું કેવી રીતે શીખ્યો તમને એ બતાવવા માગું છું. તો સપોઝ આપણે વર્ગ છે એ ખૂબ જ મહત્ત્વના હોય છે, એટલે કે સ્ક્વેર કોઈ પણ વસ્તુના શીખવા. તો જેમ કે હું તમને અત્યારે કહીશ કે આપણે ફોર એક્ઝામ્પલ અહીંયા લઈએ કે ભાઈ આપણે 5 બગડે 5 એટલે 25 એક મોટો આંકડો છે, અથવા તો લઈએ 35, અથવા તો લઈએ કે 45. આ બધાના વર્ગ આપણે કાઢવા હોય તો કેવી રીતે કાઢી શકીએ? તો મિત્રો હું આ ટ્રીક શીખો છું, અને જે ટ્રીક છે જિંદગીમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. જેવી રીતે હું તમને બતાડીશ કે જો આ 25નો મારે સ્ક્વેર કાઢવો હોય તો સૌથી પહેલાં જેનો પાછળનો આંકડો છે 5, આપણે 5ની સિરીઝ અહીંયા લીધી છે જે કોમન છે. તો હું 5નો સ્ક્વેર કાઢીશ, 25 25 એ અહીંયા લખી દઈશ. અને મિત્રો જે આ રકમ હોય છે આગળ છે 2, તો એને હું એના પછીની જે રકમ હોય 2 પછી આવે 3, એનો 2નો ગુણાકાર કરીશ. 2 તેરી 6, 625. આ થઈ ગયો એનો જવાબ. તો અહીંયા લખી દઈશું 25 25 25, 3 ગુણ્યા 4, 4 તેરી 12, 1225. 5 ચોક 20 અને 25 25. મિત્રો જે આ ટ્રીક છે એ મને કોઈ સ્કૂલ દ્વારા નથી શીખવાડવામાં આવી. આ હું શીખો છો ઓનલાઈન, અને તમે પણ એ શીખી શકો છો QMathC. હું તમને એપની લિંક નીચે આપી દઉં છું, જેમાં તમે બુક કરાવી શકો છો તમારું ટ્રાયલ. અને સાથે સાથે જો તમારે આવા ક્લાસીસમાં જોડાવવું હોય કે પૂરી જિંદગીમાં જે તમારા બાળકોને ખૂબ જ ઉપયોગી નીવડશે, તો તમે અત્યારે જ રજિસ્ટ્રેશન કરાવો અને તમે પણ જોડાઈ જાઓ. જ્યારે આપણું તેલ ગરમ થઈ જાય ત્યારે એમાં હું અંદાજે 2 નાની ચમચી જેટલી રાઈ નાખીશ, અને જીરું 1 ચમચી જેટલું. એને સારી રીતે આપણે ફૂટવા દેવાનું તેલમાં. જ્યારે થોડું ફૂટી જાય ત્યારે ઉપરથી આપણે લીમડાના પાન નાખીશું. અને આપણા બટેટા મિત્રો એક વાત યાદ રાખજો કે ભીના હોય છે તમારા બટેટા, જો તમારે સારો શાકનો વઘાર કરવો હોય તો. સારી રીતે મિક્સ કરી લઈએ આને. થોડી વાર હલાવતા રહેશું. અને એક બી મસાલો અત્યારે નહીં નાખું મિત્રો, એ ખૂબ જ અગત્યની વસ્તુ છે. આપણા શાક માટે આપણે દેશી ટમેટા બી લઈ લઈએ, જે રસ અને વિટામિનથી ખૂબ જ ભરપૂર હોય છે. અને આનો જે મિત્રો ટેસ્ટ હોય છે કોઈ બી શાકમાં જ્યારે પડે છે ત્યારે એનો ખૂબ જ અલગ અને એક સારો ટેસ્ટ આવે છે, ખટાશવાળો અને નેચરલ. જે ગળ પણ આપણે જે કહીએ છીએ એ બે મિક્સ એવા ટમેટા છે. અને આપણે આને તેલમાં જ હમણાં પાકવા દઈશું. હજી કોઈ પણ જાત મસાલો હજી નહીં નાખીએ. સારી રીતે મારા બટેટા પાકી રહ્યા છે.
અને એમાં ટમેટા છે એને વ્યવસ્થિત હું ધોઈ લઈશ. આ મિત્રો ટમેટા હોય છે એની ઘણી બધી રેસીપી છે, એ તમારા સાથે મેં આની પહેલાં બી શેર કરી હતી. તમે ન જોયું હોય તો આપણું દેશી સેવ ટમેટાનું જે શાક છે એ જોઈ લેજો, ખૂબ જ તમને મજા આવશે. તો આપણા જે ટમેટા છે એને બી હું હવે સમારી લઈશ. અને બી આપણે મીડિયમ સમારીશું, ખૂબ ઝીણા બી નહીં અને ખૂબ મોટા બી નહીં. આવી રીતે સમારવાથી આ ખૂબ જ સહેલું પડે છે. વચમાં એક ચેકો અને પછી એને આવી રીતે સ્લાઇસ કરી નાખવાનું. તો તમે ખૂબ જ સહેલું રહે છે આવી રીતે સમારવું. જેટલું ટમેટું કાચું હોય મિત્રો એટલું ફોડવું નાનું, અને જેટલું ટમેટું પાકેલું હોય એટલું ફોડવું થોડું મોટું. આ એની એક પરફેક્ટ રીત છે ટમેટાને સમારવાની અને એનો સારી રીતે ટેસ્ટ મેળવવાની. તો મિત્રો મારું શાક છે એ થોડું પાકી ગયું છે, તો એમાં હું હળદર નાખીશ. કોઈ બી મસાલો અત્યાર સુધી નાખ્યો નહોતો, તો હળદર નાખીને આપણે થોડી વાર તેલમાં પાકવા દઈશું, જેથી કરીને કલર અને એનો સુગંધ છે એ તેલમાં બેસી જાય અને હળદરની વાસ ના આવે. અને આપણે ઉપરથી નાખીશું લાલ મરચું પાવડર અને હજી સારી રીતે મિક્સ કરી લઈશું. અને મિત્રો જ્યારે લાલ મરચું પાવડર તમારું 30 સેકન્ડ પાકી જાય ત્યારે તરત જ આપણે એમાં ટમેટા નાખી દઈશું. આ ટાઈમિંગ ખૂબ જ મહત્ત્વનું હોય છે, તમે ધ્યાન રાખજો. જ્યારે તમે બનાવો તમે યાદ રાખજો અને તમે જોજો રિઝલ્ટમાં કેટલો ફરક આવે છે. તો ત્યાંથી મારું શાક ખૂબ જ મજેદાર અને સ્વાદિષ્ટ દેખાઈ રહ્યું છે અને આપણે એમનામ જ પાકવા દઈએ છીએ. અને મિત્રો શાક ઓલમોસ્ટ પાકી ગયું છે, પણ આપણે જે હવે પાણી નાખીએ છીએ એ રસો ઘાટો કરવા અને રસો કરવા નાખીએ છીએ. એટલે જેટલો રસો આપણે જોતો હોય એ પ્રમાણે જ પાણી નાખવાનું. શાકને કાંઈ પકવાની હવે જરૂર નથી, કારણ કે બટેકું જ્યારે તેલમાં પાકે ત્યારે ઓલમોસ્ટ પાકી ગયું છે. તો આપણે જરૂરિયાત પ્રમાણે પાણી નાખી અને એને સારી રીતે પાકવા દઈશું. અને મિત્રો બીજી બાજુ હવે આપણા જે ભાત છે એને ખેરુંને પલાળી રાખ્યા હતા આપણે, એને પકાવતા હવે 7 થી 8 જ મિનિટ લાગશે. એટલા માટે હું આને હવે લઈ રહ્યો છું. ભાતને પલાળ્યા હતા એને ફૂલ ગરમ પાણી આપણું થઈ જાય ત્યારે એમાં નાખી દઈશું. અંદાજે 8 મિનિટ જેટલા ટાઈમમાં એ બી પાકી જશે અને આપણું શાક બી રેડી થઈ જશે. તો મિત્રો જો વ્યવસ્થિત રીતે શાક પાકી રહ્યું છે નિરાતે અને એનો રસો ઘાટો થશે જેવું મારે જોઈ છે, અને ભાત સાથે એનું કોમ્બિનેશન છે ખૂબ જ જોરદાર લાગે છે, એવો રસો મારે બનાવવો છે. એ બની જાય ત્યાં સુધી હું એને પાકવા દઈશ. તો મિત્રો હવે જે આપણે ધાણાભાજી છે એ થોડા લઈ લઈશું. એકદમ તાજા ધાણાભાજી જુઓ તમે, ખૂબ જ સારા દેખાઈ રહ્યા છે, એકદમ ફ્રેશ અને સુગંધથી ભરપૂર. તો આપણે જરૂરિયાત પ્રમાણે ધાણાભાજી લઈ લીધા, એને બી હવે આપણે ધોઈ અને ઉપયોગ કરીશું. અને મારું શાક છે ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. તમે એમાં જુઓ કેટલો રસો મેં ઘાટો રાખ્યો છે, કઈ રીતે રાખ્યો છે. બટેટાની મિત્રો હંમેશા કણિયું પડવી જોઈએ, એ એના માટે ખૂબ જ અગત્યનું છે કોઈ બી શાક માટે. જ્યારે બટેટાના ફોડવાની કણિયું પડે શાકમાં, એટલે કે રસો ઘાટો થાય, એ ખૂબ જ જોરદાર ટેસ્ટ દે છે. એવું શાક હંમેશા બનાવવાનું. તો આ શાકમાં હું થોડું ઉપરથી દાણા બી ભભરાવી દઈશ. જો તમે કેટલું જોરદાર શાક ટેસ્ટી દેખાઈ રહ્યું છે એકદમ. અને મિત્રો આ શાક છે એ ખાલી ભાત અને એવી વસ્તુ સાથે, ખીચડી એવી વસ્તુ સાથે ખાવાનું શાક છે. રોટલી સાથે બી ખાઈ શકો છો, પણ આના કરતાં થોડું અલગ હોય છે. અને મિત્રો હું તમારો સૌનો ખૂબ ખૂબ આભારી છું કે મને આ લાયક બનાવ્યો. અત્યારે મારી 2 ચેનલ છે એને સિલ્વર પ્લે એવોર્ડ મળી ગયા છે યુટ્યુબ તરફથી, 2માં જેમાં લાખ સબસ્ક્રાઈબર પાસ થઈ ગયા હતા. અને તમારો સૌનો ખૂબ ખૂબ આભાર કે આપણે ગુજરાતની પહેલી એવી ચેનલ બન્યા હતા ફૂડની કે જેની પાસે 2 સિલ્વર પ્લે એવોર્ડ હોય. 2 ચેનલ હોય એક વ્યક્તિ પાસે એવી હોય કે જેને સિલ્વર પ્લે એવોર્ડ મળેલા હોય. એ ઘણા ટાઈમ પહેલાંની વાત છે. તો મિત્રો આપણો જે શાક છે એને હું કાઢી લઈશ, કારણ કે માટીનું વાસણ એ ગરમ હોય છે, એના કારણે રસો થોડો ઘાટો થઈ જશે અને હું એ નથી ઈચ્છતો. જો તમે અત્યારથી મોઢામાં પાણી આવી રહ્યું છે અને ખૂબ જ સ્વાદિષ્ટ શાક બની ગયું છે આપણું. અને બીજી તરફ આપણા જે ભાત છે મિત્રો એની બી તૈયારી થઈ ચૂકી છે. બસ આવી રીતે હું સિમ્પલ ખાલી એને ઉપર કોથમરી રાખી અને સજાવીશ. જોઈ લો તમે મારો શાકનો નજારો એકદમ નજીકથી. ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ સ્વાદિષ્ટ અને એકદમ સિમ્પલ રેસીપી છે. કોઈ બી આપણે એવા મસાલા નથી નાખ્યા જે આપણે નુકસાન કરે, ખાલી એવા જ મસાલા છે કે જે જરૂરી છે અને આપણા શરીર માટે સારા છે. તો મિત્રો મારા ભાત બી ઓલમોસ્ટ બફાઈ ગયા છે, તો આપણે એને બી કાઢવાની તૈયારી કરી લઈશું. જો એકદમ દાણો છૂટો છે અને પાકી બી ગયા છે. તો હવે આપણે એને પાણી અલગ કરી લઈશું મિત્રો. આવી રીતે જુઓ તમે, એક દાણો છૂટો થયો છે. મિત્રો હંમેશા તમે જ્યારે ભાત બાફો ત્યારે એક યાદ રાખજો કે તમે પાણી ઓલમોસ્ટ વધારે મૂકવું, જેથી કરીને એ ભાતનો દાણો છે છૂટો રહે. તો આવી રીતે આપણે આપણી પ્લેટ છે એને તૈયાર કરીશું. વચમાં મેં નાખ્યું શાક અને એને ફેલાવી દઈશું. હવે સારી રીતે ફેલાવી દઈએ આખી થાળીમાં. અને મિત્રો આપણી ડીશની જે મેઇન વસ્તુ છે રોટલી નથી, પણ આ જે ભાત છે, ભાત સાથેનું કોમ્બિનેશન મને ખૂબ જ પર્સનલી ભાવે છે. અને આ વસ્તુ ઘણી બધી વાર આપણે જ્યારે ટાઈમની શોર્ટેજ હોય અથવા તો ઘરે કોઈ ન હોય
ત્યારે જેન્ટ્સ બી બનાવી શકે છે એવી વસ્તુ છે. એટલા માટે મારી આ ફેવરિટ રેસીપી છે કે જ્યારે આપણે ટાઈમની ખૂબ કમી હોય તો એવી જગ્યા હોય કે જ્યાં આપણે ખાવાનું મન થયું હોય ત્યારે આ વસ્તુ ખૂબ જ ઉપયોગી નીવડે છે. અને મને એક કિસ્સો યાદ આવે છે મસૂરી. જ્યારે હું મસૂરી ગયો હતો ત્યારે મેં મારી હાથે એક હોટલમાં શાક ભાત બનાવ્યા હતા. કારણ કે સિમ્પલ, ઇઝી અને ઝડપી રેસીપી છે. આપણે બીજાની જગ્યાએ બી બનાવી શકીએ છીએ અને આના જે તમામ ઇન્ગ્રેડિયન્ટ્સ હોય એ એક જગ્યાએ ઉપયોગી રહે છે. અને જ્યાં તમામ ઇન્ગ્રેડિયન્ટ્સ હોય છે એ એક જગ્યાએ તમને મળી રહે છે, એ આની ખાસ વાત છે. મિત્રો યાદ રાખજો, બહારના રાજ્યમાં જાઓ તો એ ચટણી હોય એ ખૂબ જ ઓછી નાખજો, કારણ કે ખૂબ જ તીખી હોય છે. મારાથી મસૂરી ભૂલ થઈ ગઈ હતી. અને હવે જે અમારા કૂતરાઓ છે, ગલુડિયાઓ છે, એને બી રોટલા ખવડાવી દો અને પછી હું બી જમવા બેસી જાઉં. તો મિત્રો હું આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો આપણી ચેનલ ઉપર શિયાળાની ઘણી બધી રેસીપી છે, એ તમે જોવાનું ચૂકતા નહીં. જેવી રીતે લસણનું શાક છે, લીલા ચણાનું શાક છે, અને મિત્રો હવે હું મારા ખાવાનો આનંદ માણું છું. અને જે બીજી રેસીપી છે એ બી તમે જોવાનું ચૂકતા નહીં. આપણી શિયાળાની સ્પેશિયલ ઘણી બધી રેસીપી છે. તો આવી રીતે આપણે જોઈએ, મિક્સ કરીને ખાઈએ અને બટેટાના ફૂલવા છે એને ભાંગીને આનો જે સુગંધ છે, ટેસ્ટ છે એ ખૂબ જ અલગ હશે. કારણ કે આની જે પકાવવાની રીત છે એ મારી રીત છે અને મને પાક્કો ખ્યાલ છે કે તમને આ ખૂબ જ ભાવશે. અને ચાલો ફરી મળીશું એક આવી જ વાનગી સાથે. ત્યાં સુધી હું મારા ખાવાનો આનંદ માણું છું. આવજો. અને તમારી કોઈ પણ રિક્વેસ્ટ હોય રેસીપીની તો એ બી પ્લીઝ શેર કરજો, જેથી કરીને આવનારા સમયમાં એ બી હું બનાવી શકું તમારા માટે. અને મિત્રો આપણે ટ્રાય કરીશું કે થોડા સમયમાં તમારા માટે ઘૂંટો અને બીજી જે શિયાળાની વાનગીઓ છે ખાસ એ તમારા માટે હું લઈને આવું. ઘૂંટો જલ્દીથી લઈને આવીશ એ મને પૂરેપૂરી આશા છે. અને અમે પૂરેપૂરી ટ્રાય કરી રહ્યા છીએ કે આપણે ઘૂંટો સારી રીતે બને. તો હું એને તમામ અરેન્જમેન્ટ છે કરી રહ્યો છું અને ઝડપથી આપણી ચેનલ પર ઘૂંટાની રેસીપી આવશે. ચાલો ફરી મળીશું. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર.